આજે લોકતંત્રની વાત કરવામાં આવે ત્યારે બાપુનગરના આમ જનતાને હેરાન કરતા પોલીસ પીઆઈ વડોદરામાં હું સ્ટેટમેન્ટ આપી રહ્યો છું કે આ લોકતંત્ર છે, લોકોની લાગણી મારી લાગણી છે અને અમારે પાર્ટીની સરકાર છે. ખોટી રીતે કોઈને હેરાન કરવામાં આવશે, ફરિયાદ સાંભળવામાં નહીં આવે અને કોઈને બી હાથ હળાવે આખા બાપુનગરમાં તો પીઆઈ નહીં રહે. બટેલ અમે તાકાત રાખે છે વિક્કી ત્રિવેદી, એમ કે વ્યાસ સાહેબ તમારા પીઆઈને મોઢા પર કહું છું કે 48 કલાકની અંદર સુધરી જજો, તમારું કામ કરવા કામ કરજો, અધિકારી તરીકે જે તમારે સ્ટેટમેન્ટ આપવા આપજો, જે મારી વિરુદ્ધ તમે કમ્પ્લેન કરવા માંગજો, તાકાત થોડી લેવાની છૂટ છે. પણ બાપુનગરની કોઈ જનતાને જો હાથ બી હળાવશે તો પીઆઈ એસીબી ડીસીબી ડાયરેક્ટ અમને છૂટ છે. આ વિડીયો રેકોર્ડ કરવાની બી છૂટ છે. તું બી સાંભળે, તું બી સાંભળી જા, લઈ જઈ જા. ટીવી સ્ક્રીન પર જોવા મળતો આ શખ્સ નેતા છે. બાપુનગર વિસ્તારના લોકો આ માણસને સારી રીતે જાણતા હશે. ભાજપના નેતાની પૂરી કહાની ગઈકાલે પૂરા ગુજરાતમાં ભજવાઈ ગઈ છે અને લજવાઈ છે. નેતાનો બકવાસ સાંભળીને પ્રજામાં ભારે રોષ વ્યાપી ગયો. નેતાજી કંઈક આવું કહેવા માંગે છે, અમારી સરકાર છે, બાપુનગરમાં કોઈને પણ હાથ લગાડ્યો તો પીઆઈ નહીં રહે. ભાજપ નેતાની દાદાગીરી બદલી કરાવવાની તાકાત રાખે છે વિક્કી. આવી વાત અમે નથી કહેતા, પરંતુ ટીવી સ્ક્રીન પર જોવા મળતું આ શખ્સ કહે છે. તેના ફોટો જોતા જ ખ્યાલ આવી જાય છે કે આ નેતા ભાજપના છે. નામ વિક્કી ત્રિવેદી, રહેવાસી અમદાવાદ, હોદ્દો ભાજપ નેતા, પોલીસને ગાળો આપનાર ભાજપ નેતા છે. તેના મગજમાં સત્તાનો નશો છે. સત્તાના નશામાં માણસ કેટલો ભૂત બની જાય છે તેનો આ દાખલો છે. પીઆઈને ગાળો ભાંડી, એસીપીને ગાળો ભાંડી, ડીસીપીને ગાળો ભાંડી, તમામ પોલીસ કર્મચારીને ગાળો આપી ખુદની જાતને નેતા સાબિત કરવા નીકળ્યો છે. આ નેતાને ખબર નથી કે પોલીસને ગાળો આપવાથી કોઈ નેતા નથી બની શકતો. વાયરલ વિડીયોમાં શું હતી વાત? આ વિડીયોમાં વિક્કી કહે છે કે લોકતંત્રની વાત કરવામાં આવે તો બાપુનગરની આમ જનતાને હેરાન કરતા પોલીસ ઇન્સ્પેક્ટરની વિરુદ્ધમાં હું એક સ્ટેટમેન્ટ આપવા માંગુ છું કે આ લોકતંત્ર છે, લોકોની લાગણી છે, માગણી છે. મારી લાગણી છે કે અમારી પાર્ટીની સરકાર છે. ખોટી રીતે કોઈને હેરાન કરવામાં આવશે, ફરિયાદ સાંભળવામાં નહીં આવે તો આખા બાપુનગરમાં કોઈના પર ખોટી રીતે હાથ લગાડવામાં જો આવ્યો તો પીઆઈ નહીં રહે. બદલવાની તાકાત રાખે છે આ વિક્કી ત્રિવેદી. એન કે વ્યાસ સાહેબ તમારા પીઆઈને મોઢા પર કહું છું, 48 કલાકમાં સુધરી જજો. બાપુનગરની જનતાને કોઈ હાથ પણ અડાવશે તો આ વિડીયો વાયરલ કરવાની અને રેકોર્ડ કરવાની પણ છૂટ છે. વિક્કીની વાત પક્ષમાંથી પાણી શું પકડાવી દે. વિક્કી સામે પોલીસ ફરિયાદ. તો અમદાવાદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પોલીસને ધમકી આપનાર નેતા વિક્કી ત્રિવેદીને વિડીયોના માધ્યમથી પોલીસને ગાળો આપવાની ઘટના બાદ પક્ષે તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યો છે. ગઈકાલે રાત્રે એક મારામારીના બનાવમાં વિક્કી ત્રિવેદી સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. જોકે ભાજપે વિક્કીને પોલીસને ગાળો આપતા વિડીયો બદલ સસ્પેન્ડ કર્યો છે. વિક્કીની ફેસબુક પ્રોફાઇલ પર તેને પોતાની ઓળખ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના ગીર સોમનાથ જિલ્લાના સહપ્રભારી તરીકે આપી છે. આ વિડીયો વાયરલ થયા બાદ વિક્કીએ પોતાની ફેસબુક પ્રોફાઇલ પર એક પોસ્ટ મૂકી છે જેમાં તેને કોંગ્રેસના મિત્રોએ ઉશ્કેરી વિડીયો 1.5 મહિના પહેલા તૈયાર કરાવ્યો હોવાનો બચાવ કર્યો. વિક્કી ફેસબુક પોસ્ટમાં માફી પણ માંગી રહ્યો છે. મને કોઈએ પહેલા લાફો માર્યો છે, જયારે સેલ્ફ વિઝમેનો હાથ મેં પકડીને ધક્કો માર્યો છે એ બી કેમેરામાં બતાવો છે અને હું ત્યાંથી મારી ગાડી લઈને નીકળી ગયેલ. જયારે મોડી રાતે 5:30 વાગે એ વ્યક્તિએ બાપુનગરમાં અંબર સિનેમાએ પોલીસની ગાડી બોલાવીને બાપુનગર ડિવિઝનમાંથી એક્રોસિટી મારી પર એસીએસટી એક્ટ પર કેસ ફાઇલ કર્યો છે. વ્યક્તિનું નામ રાહુલ પરીખ છે. એ હાલમાં અમદાવાદ શહેર યુથ કોંગ્રેસનો ઉપાધ્યક્ષ છે અને ભૂતપૂર્વ એનએસયુએનો સેનેટ મેમ્બર રહી ચૂક્યો છે. જેને મારો વિડીયો ઉતાર્યો એ કોંગ્રેસી કાર્યકર્તા છે. સાંભળ્યું તમે, વિક્કી એવું કહે છે કે પૂરી ઘટનામાં કોંગ્રેસ છે, કોંગ્રેસના પાપના કારણે તે બદનામ થાય છે, તેના પર જે ફરિયાદ થઈ છે તે ખોટી છે, ઘટનામાં તેનો કોઈ ગુનો નથી, તે નિર્દોષ છે. તો વિક્કી હજુ પણ તેના દિલની વાત કરે છે, જરા ધ્યાનથી સાંભળો. આજે વ્યક્તિગત રીતે મારો પરિવાર પરેશાન થઈ રહ્યું છે. મારા ઘરે એક દિવસમાં 3 વાર પોલીસ આવી છે. પોલીસ વગર સર્ચ વોરંટે મારું ઘર તપાસ કર્યું છે. મારી પર જે ફરિયાદ થઈ છે એ જાણવા જોગ અરજી છે. મારે મારા નામનો અરેસ્ટ વોરંટ નથી,
મારા નામનું સ્થળ ચોરણ નથી, મારા નામનું કોઈ બી જાતનું અત્યાર સુધી પહેલા બી બાપુનગરમાં આઈપીસી સેક્શનમાં આવતો કોઈ બી કાયદા કાનૂનથી કલમ થઈ નથી. પણ વ્યક્તિગત રીતે સાહેબને એવું લાગ્યું ક્યાંક ને ક્યાંક કે મેં ખોટા શબ્દો આપ્યા છે, તો હજી માફી માંગુ છું. મેં તમારી માટે નથી આપ્યા, મેં મારી જનતા માટે વાત કરી હતી કે ભાઈ કોઈ ખોટી રીતે આવું કરશે તો નહીં ચલાવ લેવા. ભાઈ કોકના કહેવા પરથી કોઈ ચડામણીમાં આવીને એ સમયે હું એ સેન્સમાં હતો કે મારે શબ્દો વપરાય ગયા માટે માફી માંગુ છું, નકર માફી હું ના માંગતો હોત, મારી કોઈ ઇન્ટેન્સ રોંગ હોત. અહીં કવિ ભરાઈ ગયા છે, પોલીસ હવે તેને છોડે તેમ નથી, આ માટે તે પોલીસ સામે માફી માંગી રહ્યા છે. દિકેબુ કહે છે કે પોલીસને કોઈ ઉશ્કેરણી કરી છે, આ માટે તેને પરેશાન કરે છે. ગઈકાલ સુધી પોતાની જાતને કિંગ અને નેતા કહેવડાવનાર વિક્કી આજે ઢીલો ડફ થઈ ગયો છે અને માફ કરો તેવા ગુણગાન ગાઈ રહ્યો છે. ખોટી રીતે મારો પરિવારને પરેશાન ના કરો, મારો પરિવાર હજી મારો પરિવાર પરેશાન થશે તો મારે ના છૂટકી હોય પગલું ભરવું પડશે, જે મને યોગ્ય નથી લાગતું કે હું એટલો કમજોર નથી કે મેં પગલું ભરવું. પણ પરિવાર આગળ દરેક વ્યક્તિ કમજોર હોય, દરેક વ્યક્તિ લાચાર હોય. મેં સમાજના હિત માટે, સમાજની દ્રષ્ટિ માટે થઈને મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું, એ મારું સ્ટેટમેન્ટ ખોટું છે. હું એ વસ્તુને મેં માફી માંગુ છું. મને જે તે મિત્રોને તે મારો વિડીયો પહોંચે એ આપ શ્રી બાપુનગર પીઆઈ મારા ભૂદેવ ભાઈશ્રી એમ કે વ્યાસ સાહેબ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી છે, જેથી કરીને એના મનમાં મારા માટે કોઈ ભડાશ હોય, કોઈ ક્રોધ હોય, કોઈ નેગેટિવિટી હોય તો મનની બહાર આવે અને જે તે વસ્તુ હોય નિકાલ આવે. નહીં તો હું હવે મારા પરિવાર પર કોઈ પણ જાતનું ખોટી કાર્યવાહી થશે એ સહન નહીં કરી લઉં. અને મીડિયાના મિત્રોથી મારે આવેદન છે કે મને આ વિષયમાં પૂરેપૂરો સમર્થન આપશો. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ. વિકેબુ કહે છે પોલીસ તેને પરેશાન કરે છે અને સાથે તેના પરિવારને પણ પરેશાન કરે છે, તેના ભાઈને હેરાન કરે છે, તેની બહેન મુશ્કેલીમાં છે. વિકી પીઆઈ વ્યાસની નામજોગ માફી માંગે છે. આજ વિકી છે જે બે દિવસ પહેલા ભાજપનો ભગવો ધારણ કરી ખુદની જાતને નેતા સમજતો અને આજે પક્ષ કાઢી મૂક્યો એટલે જમીન પર આવી ગયો. પૂરી ઘટનામાં ફરિયાદીને સાંભળે તે શું કહે છે, શા માટે તે વિકી સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરે છે, ચાલુ સાંભળીએ ફરિયાદીને તેનું શું કહેતો છે. ઠપકો આપતા મને ગાંડો ભાડી અને જેમ તેમ બિહેવ કરીને પછી જતો રહ્યો. પછી અમે ઘરે જતા હતા, ઘર આગળ ઊભા હતા બધા ચાર સાત મિત્રો, એટલે આવીને મારી ઉપર હાથચાલાકી કરી અને મારી જાતિ વિરુદ્ધ જેમ તેમ મન ફાવે એમ બોલવા માંડ્યો. એટલે એ સંદર્ભમાં પછી મારા કાનમાંથી થોડું લોહી નીકળેલું એટલે શારદાબેન પોલીસ શારદાબેન હોસ્પિટલ ગયો, સારવાર લીધી ને ત્યાંથી મેં પોલીસ ફરિયાદ કરી અને એઝ પર ધ એટ્રોસિટી એક્ટ મેં જાણ કરી દીધી પોલીસને. પોલીસ હવે એનું કામ કરી રહી છે. તો પૂરી ઘટનામાં નેતાજી ભલે હરિશ્ચંદ્રનો અવતાર કહેતા હોય પરંતુ આ ઘટનામાં તેની દાદાગીરી છે. વિકીને એમ હતું કે દેશમાં આપણી સરકાર છે માટે આપણું કોઈ નામ નહીં લે, પરંતુ વિકીને ખબર નથી કાયદો હાથમાં લેવાની સજા બહુ મોટી મળે છે, માટે પૂરી ઘટનામાં આરોપી બચી જાય તેવું લાગતું નથી. પોલીસ અધિકારીઓને ભલે ગાળો આપી હોય, કદાચ મોટું મન રાખી તે માફ કરી દેશે, પરંતુ કાયદાના કુંડાળામાં એક વખત વિકી ફસાઈ ગયો તો સમજો અરમાન અધૂરા અને વાર્તા પૂરી. હવે શું થશે? પોલીસે આરોપી સામે ગુનો નોંધ્યો છે, એટ્રોસિટીનો ગુનો નોંધી તપાસ હાથ ધરશે. આરોપીની ગમે ત્યારે ધરપકડ થાય તેવા ભણકારા વાગી રહ્યા છે. હવે જ્યારે આરોપી ઝડપાશે વધુ નેતાના રંગ સામે આવશે. કહાનીમાં બીજી વાત એ પણ છે કે જેમ જેમ દિવસો જશે તેમ તેમ વિકી ફરાર રહેશે, ત્યાં સુધી પક્ષ અને પરિવાર બધા બદનામ થશે, આ વાત પાકી છે. કેમેરામેન સંજય જાદવ સાથે પાર્થ શાહ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.